હેલો ફ્રેન્ડ, હર હર મહાદેવ, જય ભોળેનાથ। હું છું ધર્મેશ જાની, એટલે કે જેડી મહાદેવ રાજગોર। અને રાજુલા તાલુકાની જનતાને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે રાજુલા અમરીશભાઈ ડેર તથા રાજુલા માર્કેટ યાર્ડ પરિવાર દ્વારા જળ સંમેલનનું એક મસ્ત આયોજન કરવામાં આવ્યું છે, જે આવતી 28/2/2026 એટલે કે આવતીકાલે। અને આ કાર્યક્રમનો હેતુ માત્ર એટલો જ છે કે નવા ચેક ડેમ બનાવવા, બોર રિચાર્જ કરવા તથા તળાવો ઊંડા કરવા, જેથી આપણે આવનારા દિવસોમાં ચોમાસાનું પાણી સંગ્રહ કરી શકીએ કે જેથી ઉનાળામાં કે 12 મહિના સુધી પાણીની તકલીફ ન પડે। એટલે આ એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અમરીશભાઈ ડેર તથા રાજુલા માર્કેટ યાર્ડ પરિવાર દ્વારા। અને આ કાર્યક્રમમાં ખાસ મહેમાન એટલે કે આપણા CR પાટીલ સાહેબ છે, તથા અનિરુદ્ધભાઈ દવે, દિલીપભાઈ સંઘાણી, ભરતભાઈ સુતારિયા, આ લોકો કાર્યક્રમમાં હાજરી આપવાના છે। અને સાથે આમંત્રિત મહેમાનો ખાસ કરીને કે અતુલભાઈ કાનાણી, જિલ્લા ભાજપ પ્રમુખ, તથા આપણા રાજુલા જાફરાબાદ ખાંભાના ધારાસભ્ય એટલે કે હીરાભાઈ સોલંકી, તથા ધારી ચલાડા બગસરાના ધારાસભ્ય એટલે કે JB કાકડિયા સાહેબ, તથા મહેશભાઈ કચવાલા સાવરકુંડલા લીલિયા તાલુકાના ધારાસભ્ય, અને જનકભાઈ તલાવેડિયા એટલે કે ધારાસભ્ય લાઠી બાબરાના। અને મસ્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે। અને આમાં ખાસ આમંત્રિત અધિકારીઓ એટલે કે વિકલ્પ ભારદ્વાજ સાહેબ એટલે કે આપણે જિલ્લા કલેક્ટર શ્રી અમરેલી, તથા પરિમલ પંડ્યા એટલે કે જિલ્લા વિકાસ અધિકારી અમરેલી। અને આ કાર્યક્રમ પૂરો થાય એટલે એક સરસ મજાનો લોક ડાયરાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં કલાકારો એટલે કે રાજભા ગઢવી, મયુરભાઈ દવે અને પોપટભાઈ માલધારી હાજરી આપવાના છે। અને ખાસ શુભેચ્છક એટલે કે અમરીશભાઈ ડેર તથા રાજુલા માર્કેટ યાર્ડ પરિવાર દ્વારા આ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે। તો રાજુલા તાલુકાના તથા આજુબાજુના ગામડાના તમામ લોકોને ભાવભર્યું આમંત્રણ છે। તો સમય છે શનિવાર 4 વાગ્યાનો, સ્થળ છે માર્કેટ યાર્ડ, તારીખ 28/2 એટલે આવતીકાલે। તો આપણે તો એ કાર્યક્રમમાં જવાના છીએ, તો તમે બધાય પહોંચી જજો। તો બધાયનું આ કાર્યક્રમમાં હાર્દિક શુભેચ્છા પાઠવવામાં આવે છે, તો પહોંચી જજો। પ્રવીણભાઈ, જવું છે ને આપણે કાલના પ્રોગ્રામમાં? તો અમારા પ્રવીણભાઈ આવી ગયા, તો આવવાનું ભૂલતા નહીં। સ્થળ છે રાજુલા માર્કેટ યાર્ડ, તારીખ 28/2 એટલે આવતીકાલે, અને સમય છે 4 વાગ્યાનો। તો પહોંચી જજો બધાય। ચાલો બધાને હર હર મહાદેવ, જય ભોળેનાથ।